નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, કાવ્ય નંબર 3 સિલવંત સાધુને. આ કાવ્યની આપણે આજે સરળ ભાષામાં સમજૂતી મેળવવાની છે અને સાથે સાથે સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન પણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ ધોરણ 10 કાવ્ય 3 સિલવંત સાધુને, જેના રચયિતા છે, જેને આ કાવ્યની રચના કરી છે એનું નામ છે ગંગા સતી. અને આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ભજન. ફરી વખત જોઈએ, સિલવંત સાધુને કાવ્યના રચયિતા ગંગા સતી છે, તેનો સાહિત્ય પ્રકાર ભજન છે અને આ કાવ્ય ગંગા સતીની ભજન ગંગામાંથી લેવામાં આવેલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગંગા સતી વિશે માહિતી મેળવીએ તો ગંગાબા કહડસંગ ગોહિલનો જન્મ ભાવનગર જિલ્લાના રાજપરામાં થયો હતો. કયા ગામમાં થયો હતો વિદ્યાર્થી મિત્રો? ભાવનગર જિલ્લાના રાજપરામાં. અને પિતાનું નામ હતું કહડસંગ. તેમણે સમાધિ લેતા પહેલાં તેમના પ્રિય શિષ્યા પાનબાઈને 52 દિવસ સુધી એક એક રચના સંભળાવી હતી. તેમણે જે રચના કરી હતી એ પાનબાઈ એમના પ્રિય શિષ્ય હતા, એમને આ રચના ગંગાબાઈએ 52 દિવસ સુધી સંભળાવી, જે આજે ભજન રૂપે પ્રચલિત છે. વીજળીને ચમકારે, મેરુરે ડગે, સિલવંત સાધુને ભક્તિ કરવી તેણે વગેરે ગંગા સતીના ખૂબ જ જાણીતા પદો છે. વીજળીને ચમકારે, મોતીડા પરોબો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે, આ કાવ્ય ખૂબ જ પ્રચલિત છે. ગંગા સતીના ઘણા ભજન પ્રચલિત બન્યા છે. પ્રસ્તુત ભજનમાં એક આદર્શ સંત કેવા હોય, સંત કોને કહેવાય એની વાત કરી છે. જેનામાં સર્વગુણનો વિકાસ થયો હોય એ શીલ છે. જેનું ચિત્ત શુદ્ધ હોય, મન શુદ્ધ હોય, જેના મનમાં શત્રુ કે મિત્ર એવો કોઈ ભેદભાવ ન હોય, પ્રભુમાં જ જેનું મન હંમેશા પરોવાયેલું હોય, મન વચન કર્મ જેના એક હોય, આઠે પહોર આનંદમાં રહેતા હોય એવા સાધુને વારંવાર નમવાની વાત કરી છે. આપણે કાવ્યની સમજૂતી મેળવીએ તો સિલવંત સાધુને વારે વારે નમીએ. સિલવંત એટલે કેવા સાધુ? તો કે સિલવંત એટલે ચારિત્ર્યવાન સાધુ, સદાચારી સાધુ, સતનું આચરણ કરનાર સાધુને વારંવાર એટલે અનેક વાર નમીએ એટલે નમન કરવા જોઈએ. તો કે સિલવંત સાધુને વારંવાર નમન કરીએ, જેના બદલે નહીં વર્તમાન રહે. વર્તમાન એટલે વર્તન, જેના ક્યારેય વર્તમાન ન બદલે, જેના વર્તનમાં પરિવર્તન ન જોવા મળે એવા સિલવંત સાધુને વારંવાર નમવું. એના પછીની કડી જોઈએ તો ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ. હવે બીજા કેવા સાધુ, બીજા કયા લક્ષણો સાધુમાં છે? તો કે ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ. નિર્મળ જે લખેલું છે એ તળપદી ભાષાનો લખાણ છે. ચિત્ત એટલે મગજ, મન. વૃત્તિ એટલે વર્તન, જેના મનની વૃત્તિ, મનનું વર્તન જેની સદાય નિર્મળ, હંમેશા નિર્મળ હોય, જેનું મન હંમેશા ચોખ્ખું હોય, સ્વચ્છ હોય, એમાં કોઈ જાતનું પાપ રહેલું ન હોય, મલિન ન હોય, જેને મહારાજ થાય મહેરબાન, જેના ઉપર
महाराज एटले कोण? तो के महाराज एटले ईश्वर, जेना ऊपर भगवान ईश्वर परमात्मा पण मेहरबान थाय छे। एटले के जेना ऊपर परमात्मानी कृपा सतत वर्षी रहे छे, एनी कृपा हमेशा एनी ऊपर रहे छे, एवा जेने शत्रु ने मित्र एकेय नहीं उरमा। ऊर एटले हृदय, तो के जेना हृदय में शत्रु के मित्र एवा कोई भेदभाव नहीं होता। जेना हृदय में शत्रु के मित्र, आ शत्रु छे कि आ मारो मित्र छे, एवा कोई जातना भेदभाव न होय, जेने परमार्थ में प्रीत रहे, जेने परमार्थ एटले मोक्ष में ज प्रीति छे, मोक्ष में ज जेने प्रेम रहेलो छे, एवा साधु ने नमवानी वात करी छे। मन वचन ने वाणी में चाले ने रूढ़ी पाड़े एवी रीत, आठे पूर मन मस्त थई रेवे, जेने जागी गयो तुरियानो तार रे, नाम ने रूप जेने मिथ्या करी जाण्यू ने, सदाय भजननो व्यापार रे। मन वचन ने वाणी में चाले, जेना मन एटले हृदय, वचन वाणी ने वाणी में एकरूपता होय, जेना मन ने वचन में एकरूपता जोवा मळे, बोले जुदू अने कार्य जुदू करे एवं नहीं, पण जेवू बोले एवं ज कार्य करे, रूढ़ी पाड़े एवी रीत, आवी रीतनू ए हमेशा पालन करे, आवा नियमोनू ए हमेशा पालन करे, आठे पोर मन मस्त थई रहेवे। जे व्यक्ति आठ पोर એટલે ત્રણ ત્રણ કલાકના સમય હોય, આઠ તરીને ચોવીસ, દિવસ અને રાત જે આનંદમાં રહે, નિજાનંદમાં રહે, દિવ્યાનંદમાં રહે, જેને જાગી ગયો તુર્યાનો તાર, જેની બ્રહ્માવસ્થા જાગૃત થઈ હોય છે, મતલબ જેને ઈશ્વર નામની ધૂન લાગી ગઈ હોય છે, નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું, જેણે નામ અને રૂપને કેવું કીધું છે, ફોગટ કીધું છે, મિથ્યા ખોટું કીધું છે, અને જેનું મન હંમેશા સદાય ભજનમાં પોરવાયેલું છે, નામને રૂપેણે મિથ્યા કીધા અને ચિત્ત હંમેશા ભજનમાં પોરવાયેલું હોય છે, સંગતુ કરો તો તમે એવા નહીં કરશો ને, તમે આવા સંતનો સંગ કરશો તો ઉતરશો ભવ પાર રે। તો હે વિદ્યાર્થી મિત્રો, જો તમે આવા સંતનો સંગ કરશો તો તમે ભવ પાર ઉતરી જશો। ગંગા સતી એમ બોલ્યા રે પાનબાઈ, જેને વચનોમાં વિશ્વાસ। ગંગા સતી પાનબાઈને એવું કહે છે કે આવા સંતને પરમાત્માને વચનોમાં વિશ્વાસ હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલાં આ કાવ્યને સમજ્યા, હવે આપણે એના પ્રશ્નોને પણ સમજવાના છે। જેને શત્રુ કે મિત્ર એકેય નહીં ઉર્મા, આ પંક્તિનો ભાવ શું બતાવે છે? શત્રુ કે મિત્ર એને હૃદયમાં જ નથી, આ પંક્તિનો ભાવ શું બતાવે છે? જીવનની જીવનથી નિર્લેપ બનવાનો ભાવ છે, કે જીવન તો નાશવંત છે। સિલવંત સાધુનો શબ્દાર્થ શું થાય? વેરી ગુડ, સરસ। એનો અર્થ થાય છે ચારિત્ર્યવાન। એના પછી એક બે વાક્યમાં જવાબ લખો। ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો, ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે। સિલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો જવાબ છે, સિલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે। હવે બે ત્રણ લીટીમાં આપણે જવાબ આપવાનો છે। ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? જેનું જીવન મોહ વિનાનું હોય, નિર્મોહી હોય,
અને ભજનમાં હંમેશા વ્યસ્ત રહેતા હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે, જે સંતના મન વચન અને વાણીમાં એકરૂપતા હોય, આઠે પોર એ નિજાનંદ દિવ્યાનંદમાં હોય અને જે પરમાત્માના ધ્યાનમાં હંમેશા મગ્ન હોય. કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી, મતલબ સાધુના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો લક્ષણો જોવા મળે છે. એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન થઈ ગઈ હોય છે. આવા સંત પર પરમાત્માની હંમેશા કૃપા વર્ષે છે. હવે મોટા પ્રશ્નો છે, શીલવંત સાધુ તમે કોને કહેશો એ કાવ્યના આધારે તમારે જણાવવાનું છે. સાધુ ચારિત્ર્યશીલ હોય છે, મતલબ સદાચારી હોય છે અને હંમેશા નિર્મળ અને પવિત્ર મનવાળો હોય છે. આથી જ ઈશ્વરની પરમાત્માની એમના પર કૃપા વરસી રહે છે. શીલવંત સાધુને પદમાં ગંગા સતી પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો સંગ કરવાની સલાહ આપે છે. તેમનું લક્ષ્ય તો કેવળ પરમાત્મા જ હોય છે, એમને કેવળ ઈશ્વરના વચનોમાં જ વિશ્વાસ છે. એમના મન વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પોર હંમેશા દિવ્યાનંદમાં રહે છે. આવા સંતનો સંગ કરવાથી જ સંસારી તરી જવાય છે. એમની તુરિયાવસ્થા જાગી ગઈ હોય છે, એ મોહમાયાથી પણ પર હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નોની પણ માહિતી મેળવી અને તમારે હવે આ કાવ્યનું હોમવર્ક કેવી રીતે કરવાનું છે એ હું તમને હમણાં જ વોટ્સઅપ ઉપર માહિતી આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આવતા દસમાં ફરી વખત મળશું. ત્યાં સુધી રજા આપશો.